Hello students, in previous lecture we are discussed about the concept and meaning of the inventory. And now in today's lecture we are start with the significance of inventory. So significance of inventory in which first is significance ને છે તમે ટાઈપ્સ પણ કહી શકો કે કયા કયા ટાઈપની ઇન્વેન્ટરી હોય. તો જો પહેલી સૌથી વસ્તુ આપણે આવ્યું રો મટીરિયલ. પ્રીવિયસ લેક્ચરમાં આપણે ચર્ચા કરી હતી, ડિસ્કસ કર્યું હતું કે ભાઈ ઇન્વેન્ટરીની અંદર કઈ કઈ વસ્તુનો આપણે ટૂંકમાં ઇન્ક્લુડ આપણે કરી શકીએ. તો ઇન વિચ ફર્સ્ટ ઇઝ રો મટીરિયલ. રો મટીરિયલનો આપણે કેમાં સમાવેશ કરી શકીએ ઇન્વેન્ટરીની અંદર કે ધીસ ઇઝ ધ મોસ્ટ એન્ડ ઇમ્પોર્ટન્ટ થિંગ ફોર એની ઓફ ધ પ્રોડક્શન યુનિટ અથવા મેન્યુફેક્ચરિંગ કંપની. બરોબર છે, ગમે તે કંપની માટે છે મેન્યુફેક્ચરિંગ, ગમે તે કંપની એની માટે રો મટીરિયલ છે એક મહત્વનો પાર્ટ છે. એના થ્રુ જ એનો બિઝનેસ ચાલે. તો એની સ્ટોર એને જે કરેલો હશે તો આપણે એની ઇન્વેન્ટરી કહી શકીએ. તેના આફ્ટર છે પરચેઝડ પાર્ટ એન્ડ સપ્લાઈઝ. જે વસ્તુ તમે પરચેઝ કરી લેજો, અમુક સમજી લો કે તમારા કોઈ ફોર વ્હીલ મેકિંગ કંપની હોય, સમજી લો તમે ટાટાનું એક્ઝામ્પલ તમે લઈ લો, તો રો મટીરિયલ એના માટે શું છે? સ્ટીલ એના માટે રો મટીરિયલ છે. સ્ટીલ છે, પછી અમુક ઇલેક્ટ્રોનિક્સ વાયરિંગ છે, ટાયર્સ છે, તો આ બધું એનું છે. પરચેઝ પાર્ટ્સ એટલે શું? ટાયર્સને ચીપકાવવા માટે, ટાયરને લગાવવા માટે ટૂંકમાં જે બોલ્સ ને એ બધું નટ બોલ્ટ ને આવે તો એ શું થયું? એક પાર્ટ થયા એ જે તે પ્રોડક્ટને બનાવવા માટે. અને પછી સપ્લાય એટલે શું? કાર એક તૈયાર થઈ ગઈ, જ્યાં સુધી કોઈ ઓર્ડર ના કરે તો કોઈ ડીલર, બરોબર છે, જ્યાં સુધી મોકલે ત્યાં સુધી એને શું કંઈ રાખવું પડે? સ્ટોર કરી રાખવી પડે. તો ધીસ ઇઝ ઓલ્સો અ પાર્ટ ઓફ ધ ઇન્વેન્ટરી, પરચેસ પાર્ટ એન્ડ સપ્લાઈઝ. દેન આફ્ટર વર્ક ઇન પ્રોગ્રેસ પ્રોડક્ટ્સ, WIP આપણે ઇન શોર્ટ કહી શકીએ. વર્ક ઇન પ્રોગ્રેસ એટલે શું થાય? તો કે તમારી ફોર વ્હીલ છે અત્યારે અડધી બની ગયેલી છે ને અડધી બનવાની બાકી છે. તો અડધું તમારા જે પાર્ટ્સ જે છે અડધા લાગી ગયા હશે, અડધા પાર્ટ્સ લગાવવાના બાકી હશે. તો આ પણ છે ઇન્વેન્ટરીમાં તમારો સમાવેશ કરી શકીએ આપણે. તેના આફ્ટર છે આઇટમ્સ બિંગ ટ્રાન્સપોર્ટેડ. હવે અમુક વસ્તુ હોય, બરોબર છે, જે ટ્રાન્સપોર્ટ કરેલી હોય, બરોબર છે, તો એ વસ્તુને પણ તમે કેમાં સમાવેશ કરી શકો? ઇન્વેન્ટરીમાં સમાવેશ કરી શકો. તેના આફ્ટર છે ટૂલ્સ એન્ડ ઇક્વિપમેન્ટ. ટૂલ્સ એન્ડ ઇક્વિપમેન્ટ એટલે કઈ રીતે? તમારા પ્રોડક્ટને બનાવવા માટે જેટલી ટૂલ્સ એન્ડ ઇક્વિપમેન્ટનો યુઝ થાય છે એ બધી વસ્તુ. ઓકે, this is all are the significance of inventory. So now we are seeing some objectives of inventory management system. There are mainly 7 objectives are there. So let's start with first objective, which is material availability. The primary goal of inventory management is to ensure that all kind of material are accessible whenever the production department need them. હવે જો કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય એમાં ઇન્વેન્ટરી જે મેનેજમેન્ટ છે એનો મેઇન પ્રાઇમરી ગોલ શું હોય કે મટીરિયલની અવેલેબિલિટી હંમેશા રાખવી જોઈએ. જ્યારે જ્યારે પ્રોડક્શન ડિપાર્ટમેન્ટને જરૂર પડે ત્યારે એની પાસે મટીરિયલ અવેલેબલ હોવું જોઈએ. નેક્સ્ટ જોઈએ ensuring that the production is not stopped or slowed down due to lack of resources. હવે એને બીજું શું જોવાનું આવશે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ કરતી વખતે જે તે મેનેજરને કે ખાલી ને ખાલી રો મટીરિયલની અછતના લીધે છે અથવા તો શોર્ટેજના લીધે પ્રોડક્શન બંધ થવું જોઈએ નહીં. ખાલી ને ખાલી રો મટીરિયલની લેકના લીધે છે, રો મટીરિયલની અછતના લીધે પ્રોડક્શન સ્ટોપ થવું જોઈએ નહીં. આ એનું એક ખાસ ધ્યાન છે. ધીસ ઇઝ ધ ફર્સ્ટ ઓબ્જેક્ટિવ ઓફ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ. દેન આફ્ટર બેટર લેવલ ઓફ કસ્ટમર સર્વિસ in which it is impossible to fulfill a received order if you do not have an accurate count of the item in your possession. હવે જો આ ઇમ્પોસિબલ વસ્તુ છે, તમારી પાસે જો કોઈ ઓર્ડર આવતો હોય તમે એને પૂરા કરવા, જ્યારે તમારી પાસે એવી ગણતરી ન કે તમારી પાસે કેટલો સ્ટોક પડેલો છે, તમારી પાસે ગણતરી નથી. હવે તમે છે કોઈ ફોર વ્હીલ બનાવતા હોય તમે, બરોબર છે, તો તમારી પાસે ગણતરી ન કે તમારી પાસે કેટલી ટૂંકમાં ફોર વ્હીલરને બનાવવા માટેનું મટીરિયલ છે. તમારી પાસે મટીરિયલ હોય 20 ફોર વ્હીલ બનાવવાનું, તમને ઓર્ડર આવે 40 ફોર વ્હીલ બનાવવાનું, તો 20 તો તમે બનાવીને એનો ઓર્ડર તમે 50% તમે ફૂલફિલ કરી લેશો, 50%નું શું કરવાનું બીજું? આ એક વસ્તુ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ આપણે જોઈએ in order to meet request you must have accessible the appropriate goods at the right time. હવે એ તમારા ઓર્ડરને તમારે ફૂલફિલ કરવો છે, તમારા કસ્ટમરને તમારે જે સર્વિસ આપવી છે, તમારી પાસે મેઇન થિંગ શું હોવી જોઈએ? એને પહોંચી વળવા માટે તમારી પાસે છે એટલું કહેવાય ને કે ગુડ્સ તમારી પાસે એટ અ ટાઈમ હોવા જોઈએ. નહીં કે તમે મગાવી લો કોઈ પાસેથી, એટ અ ટાઈમ તમારી પાસે એટલા ગુડ્સ હોવા જોઈએ. તો ધીસ ઇઝ ધ સેકન્ડ ઓબ્જેક્ટિવ. દેન આફ્ટર keeping wastage and losses to a minimum. Inventory management is a very successful in mitigating losses. હવે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ જે રહ્યું, બરોબર છે,
નાના જે લોસ થતા હોય બરોબર છે એને ટૂંકમાં કહે ને કવર કરવામાં વધારે પડતું થોડુંક ઉપયોગી આવી શકે છે. કેવી રીતે? when there is no monitoring system in place, it is a very normal for an item to be misplaced. હવે જો કોઈ પણ વ્યક્તિ અથવા તો વસ્તુ પર જો કંટ્રોલ રાખવામાં ન આવે ને તો એ શું થાય કે એ અલગ રીતે બિહેવ કરવા માંડે અથવા તો કોઈ પણ વસ્તુ મિસપ્લેસ પણ થઈ જાય. ઘોડા ઉપર જો લગામ રાખવામાં ન આવે તો એ ભાઈ જાય એની રીતે. એવી રીતે છે કોઈ પણ જો પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ હોય એના ઉપર પ્રોડક્શન મેનેજર હતો તો કોઈ સુપરવાઇઝર રાખેલો. શું કામ? તો કે જે કોસ્ટ ઓફ પ્રોડક્શન જે છે એનું કામ શું? કોસ્ટ ઓફ પ્રોડક્શનને જેટલી બને નીચી લઈ જવી. એનાથી શું થશે? ઓછા રૂપિયામાં જે પહેલાં છે સમજી લો કોઈ મેનેજર ન રાખ્યું હોય. હવે આપણે એક્ઝામ્પલ જોઈએ, બાલાજી વેફરની એક પેકેટ છે બરોબર છે, એ છે 5 રૂપિયામાં એ લોકોને બનતું હોય. હવે એની એ પ્રોડક્ટ જો એની તૈયાર થતી હોય બરોબર, પ્રોડક્શન થાય બરોબર છે, ત્યારે એનો પર એને ખર્ચો છે 4 રૂપિયા અને 30 પૈસા આવતો હોય એક નંગે. પર પેકેટ 4.5 રૂપિયા જેનો ખર્ચો આવતો હોય તો એ કંપની કોઈ દિવસ 5 રૂપિયામાં વેચે નહીં. તો એના માટે એ શું કરશે? તો કોઈ એક પ્રોડક્શન મેનેજર હશે બરોબર છે, પ્રોડક્શન મેનેજર હતો તો શું કરશે? સુપરવાઇઝરની શું કરશે? એ નિમણૂક કરશે, એની ટુ મની રિક્રુટમેન્ટ ફૂલફિલ કરશે. એનાથી શું થશે? તો કે જે 4.5 રૂપિયા જે આવતું હતું બરોબર પર પેકેટ એની કોસ્ટ ઓફ પ્રોડક્શન, તો એ શું કરશે? સુપરવાઇઝરનું કામ શું? 4.5 ને એનાથી પણ નીચે લઈ જાય. હવે સમજી લો કોઈ પ્રોડક્શન મેનેજર છે એ સારો કોઈ આવી ગયો તો એ શું કરે? 4.5 ની જગ્યાએ છે જે તે પેકેટને છે 3 રૂપિયા અને 20 પૈસામાં તૈયાર કરી દેતો હોય. તો શું થયું? કંપનીને છે એ જે 1 રૂપિયા અને જે 80 પૈસાનો જે ફાયદો જે થયો એ ફાયદો શું થયો? જે તે કંપની માટે પ્રોફિટનું માર્જિન કંપનીનું વધી જશે. એટલે આપણે જો કોઈ પણ પ્રોડક્ટ કોઈ પણ આનું રેપર હશે બાલાજી વેફરનું, એમાં શું લખેલું હશે? એમઆરપી. એમઆરપીનું મિનિંગ શું થાય? મેક્સિમમ રિટેલ પ્રાઇસ. આનાથી વધારે કોઈ વેચી શકે નહીં. તો શું છે? કીપિંગ વેસ્ટેજ. વેસ્ટેજ છે ને જેમ બને તેમ ઓછું કરવાનું. બાલાજી શું કરે છે? એની અમુક વેફર જો એવી થઈ ગઈ હોય ને વેસ્ટેજ હતો તો અમુક બળી ગઈ હોય તો બ્લેકિશ જેવી થઈ ગઈ હોય તો એ શું કરે? પેકેટની અંદર નહીં નાખે. એને પોતાના અમુક આઉટલેટ બનાવેલા છે, ત્યાં શું કરશે? ત્યાં થોડાક સસ્તા ભાવે શું કરશે? વેચી નાખશે જે તે વેસ્ટેજને. સમજાણું? આગળ જોઈએ. ઇટ ઇઝ અ વેરી નોર્મલ ફોર એન આઇટમ ટુ બી મિસપ્લેસ્ડ. થેફ્ટ ઇઝ ઓલવેઝ અ ડેન્જર વર્થ એડ્રેસિંગ રિગાર્ડલેસ ઓફ અ કાઇન્ડ ઓફ અ જોબ પરફોર્મ્ડ. હવે જો એવી અમુક વસ્તુ જો મિસપ્લેસ થઈ ગયા છે એનાથી શું થશે? જે તે કંપનીને છે એ લોસ થવાનું ધીરે ધીરે ચાલુ થઈ જાય. આવું એકે કંપની ઈચ્છે નહીં. નેક્સ્ટ આપણે જોઈએ મેન્ટેનિંગ સફિશિયન્ટ સ્ટોક. મેન્ટેનિંગ સફિશિયન્ટ સ્ટોક એટલે શું થશે? તો કે કોઈ પણ પ્રોડક્ટનો સ્ટોક પ્રોપર રીતે મેન્ટેન કરવો. લેટ્સ સી. સપ્લાય શુડ બી ઇઝીલી અવેલેબલ ફોર ઓલ સ્ટેજીસ ઓફ પ્રોડક્શન. હવે જો જેટલા પણ સ્ટેજીસ હશે પ્રોડક્શનના બરોબર છે, તો ત્યાં તમારે શું કરવાનું થશે કે એના માટે તમારે છે જેટલો પણ સ્ટોક નીડેડ હશે, જો પેકેજિંગ ડિપાર્ટમેન્ટ હશે તો એના માટે પેકેજ માટે જેટલી વસ્તુની જરૂર હશે, ટેપની, બોક્સની, રેપરની, જે પણ જરૂર હોય એ તમારે બધી ફૂલફિલ કરવાની. પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ માટે રો મટીરિયલની રિક્વાયરમેન્ટ પૂરી કરવાની. તો આ બધી વસ્તુ તમારી પાસે શું હોવી જોઈએ? સફિશિયન્ટ સ્ટોક હોવો જોઈએ. નેક્સ્ટ, ફ્રોમ રો મટીરિયલ ટુ કમ્પ્લીટેડ ગુડ્સ you need to make sure you have enough of the necessary material on hand to meet client demand without having to cut corners. હવે જો તમારી પાસે આ બધી વસ્તુનો જો સ્ટોક હશે તો તમે શું કરી શકશો? ક્લાયન્ટની જે ડિમાન્ડ છે, ક્લાયન્ટનો જે ઓર્ડર છે, તમે ટાઈમ ટુ ટાઈમ અને વિધાઉટ એની કાઇન્ડ ઓફ ડીલે, કોઈ પણ જાતના ડીલે વગર ટાઈમ ટુ ટાઈમ તમે છે એ ઓર્ડરને તમે ફૂલફિલ કરી શકશો. ધીસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઓબ્જેક્ટિવ ઓફ ધ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ. નેક્સ્ટ, cost effective storage. Cost effective storage means what? It eliminates the possibility of keeping extra stock since the needs are predetermined, thus eliminating needless storage expenses. હવે જો અમુક વાર શું થાય કે જે વસ્તુ તમારે જરૂરિયાત નથી પડવાની નજીકના ભવિષ્યની અંદર 1-2 વર્ષમાં, તો શું થાય કે તો એના માટે છે તમે એનો સ્ટોક કરી ન રખાય. એનાથી શું થાય? તમારો સ્ટોકનો જે સ્ટોરેજનો જે એક્સપેન્સિસ છે એ થોડો વધી જાય. એની જગ્યાએ જેની તમને નીડ પડવાની છે એ તમે રાખી શકો વધારે સ્ટોરમાં, સ્ટોરેજની અંદર સ્ટોર કરીને. હવે એના માટે જો આપણે એક્ઝામ્પલ દઈએ તો અમુક લોકોને શું હોય કે ભાઈ 12 મહિનાનું એકસાથે શું કરે એ છે 12 મહિનાની એકસાથે અમુક વસ્તુ એ લોકો ભરીને રાખી દેતા હોય. એનાથી શું થાય કે અમુક વખત છે એ અમુક વસ્તુ બગડી પણ જતી હોય. હવે જો જે વસ્તુ તમને છે, તમે એક્ઝામ્પલ લઈએ શુગરનું, તો હવે પહેલાં જેટલી અછત નથી શુગરની, જેવી આપણે આપણી આઝાદી પહેલાં બરોબર છે, બિફોર ઇન્ડિપેન્ડન્સ જેવી શુગરની અછત થતી એવી અછત હવે થતી નથી. તો પણ અમુક લોકો શું કરે કે ભાઈ છે શુગર છે એ
20-20 કેજીના છે પોતાની રિક્વાયરમેન્ટમાં 3 થી 4 જે છે એ પોતે સ્ટોર કરીને ટૂંકમાં રાખી દે. પછી ચોમાસું આવે, કદાચ જો નહીં ને એમાં કંઈ પાણી હટી ગયું તો એ શું થાય, શુગર વેસ્ટેજ થઈ ગયા આખી, પછીથી કામ આવે નહીં કે તેનાથી શું થાય કે એવી વસ્તુને સ્ટોરેજ કરીને નહીં રાખો. એના કરતાં જે વસ્તુની જરૂર તમને પડવાની છે, મરી મસાલા છે, પછી ઓઇલ છે, જેવી વસ્તુ તમને જરૂર પડવાની છે તો શું કરવાનું, એનો સ્ટોરેજ કરીને રાખો. આનાથી શું થશે, તમારું જેટલો રૂપિયો ત્યાં રોકાઈ જાય એના કરતાં તમને ઘણો બીજી વસ્તુમાં તમે રૂપિયાને રોકી શકો, તમે ઇન્વેસ્ટ કરી શકો સારી જગ્યાએ. Then after, cost value of inventory can be reduced, in which when purchasing products or stock on a regular basis, an organization may negotiate discount and other incentives to lower and the overall cost. હવે જો cost value of inventory can be reduced એટલે કઈ રીતે કે તમારી ઇન્વેન્ટરી જે છે એની તમારે વેલ્યુ જો રિડ્યુસ કરી તો શું કરવાનું, તમારે જ્યારે જે તે વસ્તુની કોસ્ટ જે છે એ જ્યારે રિડ્યુસ થાય, જ્યારે ઓછી થાય માર્કેટની અંદર, ત્યારે છે તમને ખબર છે તમારે આના વગર તમારું પ્રોડક્શન હાલે તેમ નથી, તો શું કરવાનું, બીજી બધી વસ્તુ કરતાં એને થોડીક વધારે અમાઉન્ટની અંદર, વધારે ટૂંકમાં કેજીસ હતો તો ટૂંકમાં ટનની અંદર તમારે એનો સ્ટોરેજ કરીને રાખી દેવાનું. એનાથી શું થશે, તમને એક તો ડિસ્કાઉન્ટ તમને મળશે, પ્લસમાં તમને ફાયદો ઘણો થશે આનાથી. એકાએક તમારી જે કોસ્ટ ઓફ પ્રોડક્શન જે છે એમાં પણ ક્યાંક ને ક્યાંક તમને છે થોડું ડિક્રીઝ જોવા મળશે. શું કામ, રો મટીરિયલ સસ્તું આવ્યું છે, બરોબર છે, તેનાથી તમને આગળ જતાં તમને તમારું પ્રોફિટ માર્જિન ઓટોમેટિક વધી જાય જો રો મટીરિયલની કોસ્ટ સસ્તી હોય તો. નેક્સ્ટ આપણે જોઈએ ઓપ્ટિમાઇઝિંગ પ્રોડક્ટ સેલ્સ, ઇન વિચ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ મે બી યુઝડ ટુ ડિટરમાઇન ધ વોલ્યુમ ઓફ પ્રોજેક્ટ સેલ્સ. પ્રોડક્ટ કોઈ છે, બરોબર છે, એનું સેલ્સ કેટલું થશે એના માટે પણ અમુક વાર ઇન્વેન્ટરી મેનેજમેન્ટ છે એનો યુઝ કરવામાં આવે છે. એના દ્વારા શું કરવામાં આવે, ડિટરમાઇન કરવામાં આવે કે ભાઈ અત્યારે માર્કેટની અંદર આપણે જે વસ્તુ બનાવીએ છીએ એની ડિમાન્ડ કેટલી છે, સમજાણું. Thereafter, sales is one of the most essential and crucial phase of the whole process. Understanding the present condition as well as making future assumptions from the analysis are two key elements in making a successful predictions. બરોબર છે. હવે જો કયા બે એલિમેન્ટ મેન છે, you can identify things that move at a slower rate and remove them. હવે જો આના માટે એક એક્ઝામ્પલ તમને આપું. માર્કેટની અંદર છે ને હંમેશા કેવી વસ્તુ ટકે, જે જલ્દીથી માર્કેટની અંદર ચાલી જતી હોય એવી વસ્તુ માર્કેટમાં કોઈ દી ન ટકે, જે કાચબાની ગતિથી ધીરે ધીરે ચાલતી હોય. હવે તમે જ છે, તમે કોઈ પણ વસ્તુ પરચેસ કરવા જાઓ તો તમે કઈ વસ્તુ લેશો, તમે જે સમજી લો કોઈ તમારે લેપટોપ પરચેસ કરવું, તમે કેવું લેપટોપ લેશો, એવું લેપટોપ લેજો જેની અંદર વિન્ડો એક્સપી રન કરતું હોય નહીં. બધા લોકો શું પરચેસ કરશે તો કે જેની અંદર વિન્ડો 10 સપોર્ટ કરતું હોય. બધાની અત્યારે રિક્વાયરમેન્ટ શું થઈ ગઈ છે, હાઈ થઈ ગઈ છે. જે વસ્તુ સ્લો વર્ક કરતી હશે ને એને કોઈ ધ્યાન નહીં દે, એ માર્કેટમાંથી ઓટોમેટિક બહાર ફેંકાઈ જશે. તમે એક્ઝામ્પલ લઈ શકો નોકિયાનું અને સેમસંગનું એક્ઝામ્પલ લઈ શકો. જ્યારે સેમસંગ નવું ઇન્ટ્રોડ્યુસ થયું હતું ટેલિકમ્યુનિકેશન સેક્ટરની અંદર, ત્યારે એની પાસે શું હતું, એની ટેકનોલોજી એની પાસે હતી. તો એ ટેકનોલોજીથી શું કર્યું, નોકિયા છે એ ટેકનોલોજી છે એ યુઝ ન કરી, પણ જ્યારે સેમસંગે શું કર્યું, ટેકનોલોજીથી લઈને આવ્યું પોતાના સ્માર્ટફોન્સને અથવા તો મોબાઈલ ફોને લઈને આવ્યું. તો એનાથી શું થયું તો કે નોકિયા છે એ ટેકનોલોજીને અપનાવી નહીં, નોકિયા માર્કેટમાંથી ધીરે ધીરે આઉટડેટેડ થતું ગયું અને સેમસંગ એની જગ્યાએ છે વર્ચસ્વ પોતાનું જમાવ્યું હતું માર્કેટની અંદર. તો ઓપ્ટિમાઇઝિંગ પ્રોડક્ટ સેલ્સ, કોઈ પણ પ્રોડક્ટનું સેલ્સ કરવું હોય ને, બરોબર છે, તો ત્યારે પણ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ છે આ રીતે કામમાં આવે છે. સો અહીંયા સુધી રાખીએ આપણે આજના લેક્ચર માટે. થેન્ક યુ વેરી મચ.